हेलो स्टूडेंट, धोरण 11 बायोलॉजी सब्जेक्ट में चैप्टर नंबर 3 आपणे कंटीन्यू करिए। आपणे आगळना लेक्चर में त्रिअंगी वनस्पतिओ विषे जोयो हतो, जेमां एना निवास स्थानेनी वात करी हती अने तेनी उपयोगिता जोई हती। हवे आजे आपणे जोवाना छे एनी रचना विषे अने एना प्रजनन विषे। त्रिअंगी वनस्पतिओना प्रजनन अने रचना विषे जोईए। तो द्विअंगी वनस्पति में जे रीते आपणे आगळ जोयुं के मोसमां प्रभावी अवस्था कई हती, जन्युजनक अवस्था, बराबर। जन्युओनुं निर्माण जे थाय ए प्रभावी अवस्था हती। ज्यारे त्रिअंगी वनस्पतिओ जे छे एमां मुख्य वनस्पति देह बीजाणुजनक छे, एटले के एमां प्रभावी अवस्था कई छे? बीजाणुजनक अवस्था। बीजाणुओनुं निर्माण करती जे अवस्था छे, जे वनस्पति देह एटले वनस्पतिक देहनी अंदर बने छे, ए त्रिअंगी वनस्पतिओमां प्रभावी अवस्था छे, बराबर। हवे आ बीजाणुजनक एटले के वनस्पतिक देह शुं धरावे? तो ये वास्तविक मूल प्रकांड अने पर्ण में विभेदित है। एट्ले कि द्विअंगी में आप जो तो कि साचा मूल प्रकांड पर्ण नहीं धरावता, परंतु मूल प्रकांड अने पर्ण जेवी रचना आपने जोवा मळे छे। जरे त्रिअंगी में केवुं छे कि साचा मूल प्रकांड अने पर्ण धरावे छे, एटले त्रण प्रकारना अंग धरावे मूल प्रकांड अने पर्ण, एटले एने त्रिअंगी कहेवामां आवे छे, बराबर। आ उपरांत आ अंगो सारी रीते विभेदन पामेली वाहक पेशी धरावे छे। हवे अहीं खास ध्यान रखजो कि त्रिअंगी वनस्पतिओ ए प्रथम वाहक पेशीधारी वनस्पतिओ तरीके ओळखाय छे। केम? कारण के मूल प्रकांड अने पर्ण जे छे ए मूल प्रकांड अने पर्णमां शुं आवेलुं छे? वाहक पेशीओ। वाहक पेशीओ एटले जलवाहक अने अन्नवाहक पेशीओ, बराबर। तो अहीं आपणने क्वेश्चन आ रीते पण पूछाय, डायरेक्ट एवी रीते नहीं पूछे कि त्रिअंगी वनस्पतिओ विशे समझाओ अथवा नोंध लखो। एवी रीते पूछे कि प्रथम वाहक पेशीधारी वनस्पतिनुं वर्णन करो। तो कई आवशे प्रथम वाहक पेशीधारी वनस्पति? त्रिअंगी वनस्पति, बराबर। खबर पड़ी गई है मूल प्रकांड अने पर्णमां शुं जोवा मळे? वाहक पेशी, एटले के जलवाहक अने अन्नवाहक पेशीओ धरावती वनस्पति कई छे? तो त्रिअंगी वनस्पति, बराबर। आ त्रिअंगी वनस्पतिओमां मूल प्रकांड अने पर्ण जे रचना जोवा मळे छे ए केवी जोवा मळे ए विशे जोईए। तो केटलीक त्रिअंगी वनस्पतिओमां पर्ण नाना होय छे। नाना पर्ण धरावती वनस्पतिनું નામ છે સેલાજીનેલા। સેલાજીનેલા એ શું છે? ત્રિઅંગી વનસ્પતિ છે જે શું ધરાવે? નાના પર્ણ ધરાવે છે, જ્યારે હંસરાજ જે છે એ મોટા પર્ણ ધરાવતી હોય છે, બરાબર। ઓકે, તો જોઈએ આપણે અહીંયા આ જે વનસ્પતિ છે એ છે સેલાજીનેલા। કઈ છે આ? સેલાજીનેલા, બરાબર। જુઓ તેમાં આમાં તમને નાના નાના પર્ણિકાઓ જોવા મળશે, બરાબર। આ એની નાની નાની પર્ણિકાઓ છે, એટલે નાના પર્ણ ધરાવતી ત્રિઅંગી વનસ્પતિ શું છે? આ સેલાજીનેલા। જ્યારે હંસરાજની વાત કરીએ તો હંસરાજ આ છે, બરાબર। આ આપણે મેં તમને કીધું હતું કે બાગમાં આપણે કુંડામાં ઉગાડીએ છીએ, બરાબર। તો આ જ વનસ્પતિ વિશે આપણે જોયું હતું, તો જોઈએ તો આપણે આ રીતનું આવશે। આગળ પણ આકૃતિ દોરી હતી તે જ રીતે અહીંયા પણ આપણે જોઈએ કે આ રીતે કુંડામાં આપણે વનસ્પતિ રોપેલી હોય, બરાબર। તો આ રીતે એના પર્ણ આપણને મોટા જોવા મળશે। આકૃતિ પ્રમાણે હું નાનું દોરું છું, પણ મોટા પર્ણ આવશે, લાંબા આવશે। એટલે આ હંસરાજ જે છે એ મોટા પર્ણ ધરાવતી વનસ્પતિ છે, જ્યારે સેલાજીનેલા એ નાના પર્ણ ધરાવતી વનસ્પતિ છે। આગળ જોઈએ તો બીજાણુજનક। હવે આમાં આપણે બીજાણુજનક અવસ્થા મુખ્ય છે, બરાબર। એટલે બીજાણુજનક એ બીજાણુધાની ધારણ કરે છે, જે પર્ણ જેવી સંરચના પર જોડાયેલી હોય છે। એટલે હવે બીજાણુજનક અવસ્થા ક્યાં આવેલી હોય? તો બીજાણુધાની એની અંદર। બીજાણુધાની ક્યાં આવેલી હોય? તો પર્ણ જેવી સંરચના પર જોડાયેલી હશે, એટલે એક પર્ણ હશે, બરાબર। આપણે જોઈએ તો અહીંયા જોઈએ તો આપણને આ રીતે એક આપણે હંસરાજનું જ પર્ણ લઈએ, તો હંસરાજના પર્ણમાં આપણને આ રીતે પર્ણ લાંબુ જોવા મળે, બરાબર। તો એ પર્ણ પર આપણને અહીંયા બીજાણુધાની જોવા મળશે, બરાબર। આ બીજાણુધાનીની અંદર આવે બીજાણુજનક, બરાબર। આ રીતે પર્ણ પર જોડાયેલી હોય છે, શું જોડાયેલું? બીજાણુધાની। ક્યાં જોડાયેલી? પર્ણ પર। એટલે આને શું કહેવામાં આવે? આને બીજાણુ પર્ણ તરીકે પણ ઓળખવામાં આવે છે। કેમ બીજાણુ પર્ણ કહેવામાં આવે? કારણ કે બીજાણુધાની ક્યાં આવેલી? તો
पर्ण पर जोड़ायेली होय छे, एटला माटे एने बीजाणुपर्ण कहेवामां आवे। बराबर, हवे बीजाणुपर्ण आपणे आ रीते જોયું અહીંયા, બરાબર, કે પર્ણ સાથે ચોટેલું હોય, પરંતુ કેટલીક વનસ્પતિઓ એવી છે ત્રિઅંગીમાં કે જે બીજાણુપર્ણ છે એ સંગઠિત થઈને રચનાઓ બનાવે છે, ભેગા મળીને એક રચના બનાવશે। એટલે આ રીતે આપણે આગળ 21 એટમમાં જોયું હતું, 21 એટમમાં આપણે ઉપર કંઈ આ રીતે અશ્વપુચ્છની જે વાત કરી હતી તેમાં આપણને આ રીતે એક શંકુ જોવા મળેલું, ખબર છે। તો આ શું છે, તો ઘણા બધા બીજાણુપર્ણ ભેગા મળેલા છે। આ શું છે, બીજાણુપર્ણ ભેગા મળેલા, એટલે એની અંદર બીજાણુધાનીઓ છે। બરાબર, બીજાણુપર્ણ ભેગા મળેલા એટલે એ શું બનાવે, શંકુ કે પ્રશંકુ તરીકે ઓળખાય છે। બરાબર, અને શંકુ કે પ્રશંકુ તરીકે પણ ઓળખવામાં આવે। કેમ એને શંકુ કહેવામાં આવે, તો બીજાણુપર્ણ ભેગા થઈને એક રચના બનાવે છે, ઘણા બધા બીજાણુપર્ણ ભેગા મળી જાય એટલે એને શું કહેવામાં આવે, શંકુ તરીકે ઓળખવામાં આવે। અને એવી બે વનસ્પતિઓ છે જે શંકુ ધરાવે છે, કઈ, સેલાજીનેલા અને ઇક્વિસેટમ। ઇક્વિસેટમ અને સેલાજીનેલા એ શંકુ ધારણ કરતી ત્રિઅંગી વનસ્પતિઓ છે। બરાબર, હવે આગળ જોઈએ તો બીજાણુજનક બીજાણુધાનીમાં આવેલું, તો આ બીજાણુધાનીમાં શું રહેલું છે, તો બીજાણુ માતૃકોષો રહેલા છે। બરાબર, શું રહેલા હોય, એટલે આપણે આજે આપણી બીજાણુ ધાની લીધી। બરાબર, હવે બીજાણુ ધાનીની અંદર આપણે એનો એક આ રીતે લઈએ, આ બીજાણુ ધાની છે, બરાબર, એમાં શું આવેલું છે, તો આ રીતે બીજાણુ માતૃકોષો આવેલા હોય છે। બરાબર, આ બધા શું છે, બીજાણુ માતૃકોષો, અને આ બીજાણુ માતૃકોષો જે છે એ અર્ધીકરણ પામીને બીજાણુનું નિર્માણ કરે છે, એટલે આની અંદર આપણને બીજાણુ જોવા મળશે। ખ્યાલ આવ્યો, આ શું છે, આખું આખી રચના કઈ છે, તો બીજાણુ ધાની, બીજાણુ ધાનીની અંદર આપણને આ જે રચના જોવા મળે એક શું છે, બીજાણુ માતૃકોષો, અને એ બીજાણુ માતૃકોષોમાં અર્ધીકરણની ક્રિયા થાય એટલે આની અંદર આપણને એકમાંથી અર્ધીકરણની ક્રિયા થઈને બીજાણુઓનું નિર્માણ થતું જોવા મળે છે। ઓકે, એટલે અર્ધીકરણ દ્વારા બીજાણુઓ ઉત્પન્ન થાય છે। બરાબર, અને આ બીજાણુઓ અંકુરિત થશે અને નવી વનસ્પતિનું નિર્માણ કરશે, પરંતુ હવે બીજ છે એ બીજ અંકુરણ પામે અને તરત જ મોટી વનસ્પતિ નથી થઈ જતી ને, એટલા માટે અહીંયા શું થાય, અંકુરણ થશે, પણ અંકુરણ થઈને એકદમ નાનું, જે આપણે નરી આંખે ન જોઈ શકીએ એવા વાનસ્પતિક દેહનું નિર્માણ કરશે, અને એ વાનસ્પતિક દેહ એટલે જ આપણો જન્યુજનક અવસ્થા। બરાબર, શું થશે તે આપણે જોઈએ, આ બીજાણુઓ અંકુરિત થશે, બીજાણુઓ, અને શું થશે, નરી આંખે ન જોઈ શકાય એવા અસ્પષ્ટ નાના પરંતુ બહુકોષીય મુક્તજીવી મુખ્યત્વે પ્રકાશ સંશ્લેષી સુકાયક એવા જન્યુજનકમાં વિકાસ પામે છે। બરાબર, આપણે કીધું એ પ્રમાણે કે બીજ છે એ બીજનું અંકુરણ થવાનું, તો એ અંકુરણ થશે તો આપણે કેવું, અસ્પષ્ટ અને નાના, પણ નાના કેવા, નરી આંખે પણ ન જોઈ શકે, એટલે આપણે આંખથી જોઈએ તો આપણને દેખાશે નહીં કે આમાં અંકુરણ થયેલું છે। બરાબર, અને એ કેવું છે, નાનું છે પણ કેવું છે, બહુકોષીય હોય છે, એક જ કોષ ધરાવતું નથી, ઘણા બધા કોષોનું બનેલું એક મુક્તજીવી, મુક્તજીવી એટલે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે, કેવી રીતે, તો પ્રકાશ સંશ્લેષણ દ્વારા, પ્રકાશ સંશ્લેષી સુકાયક એટલે વાનસ્પતિક દેહનું નિર્માણ કરશે, અને એ વાનસ્પતિક દેહ એટલે જ આપણું જન્યુજનક દેહ। બરાબર, એટલે અંકુરણ થશે અને જન્યુજનકનો વિકાસ થશે, અને આ જન્યુજનક જે છે એને પ્રસુકાય તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, હવે આ જે પ્રસુકાય છે એટલે જન્યુજનક અવસ્થા, એ જન્યુજનક ક્યારે વિકાસ પામી શકે, અંકુરણ ક્યારે થઈ શકે, તો એ અંકુરણ એટલે કે જન્યુજનકને વિકાસ પામવા માટે કન્ડિશન છે કે ઠંડી, ભેજવાળી અને છાયાવાળી જગ્યાની જરૂર હોય છે, એટલે જ્યાં ઠંડુ ભેજવાળું વાતાવરણ બારે માસ રહેતું હોય, અને બીજું કે ત્યાં છાંયડો પણ મળી રહેતો હોય, એવી ગીચ ગાઢ જંગલવાળો વિસ્તાર હોય એવી જગ્યા ઉપર જ આ બીજનું અંકુરણ થશે। બરાબર, તો જ જન્યુજનકનો વિકાસ થઈ શકશે, અને આવી ઠંડી, ભેજવાળી અને છાયાવાળી જગ્યાની જરૂરિયાત લિમિટેશન આવી જાય અહીંયા, કે આવી જગ્યા હશે તો જ આનું અંકુરણ થશે। બરાબર, અને બીજું કે એને ફલન માટે પાણીની આવશ્યકતા હોય છે। બરાબર, એટલે ફલન ક્યારે થઈ શકે, જ્યારે પાણી હશે ત્યારે જ,
એટલે એને ઠંડી ભેજવાળી છાયાવાળી જગ્યા પણ જોઈએ અને સાથે પાણી પણ જોઈએ, તો જ આ ત્રિઅંગી વનસ્પતિઓનો ફેલાવો થઈ શકે છે. અને આવો વિસ્તાર સંકુચિત ભૌગોલિક વિસ્તાર તરીકે ઓળખાય છે. એટલે કે અમુક એવો લિમિટેડ વિસ્તાર હશે કે જ્યાં આપણને ઠંડી ભેજવાળી વાતાવરણ મળી રહી, પાણી પણ મળી રહે અને છેડો પણ મળી રહી, એટલે અમુક જ જગ્યા ઉપર આ વનસ્પતિઓ વિકાસ પામી શકે છે. કઈ? ત્રિઅંગી વનસ્પતિઓ, બરાબર. આગળ જોઈએ હવે જન્યુજનક અવસ્થામાં શું થશે, કે જન્યુજનક અવસ્થા એ નર અને માદા લિંગી અંગો ધારણ કરે છે. નર લિંગી અંગને પુંજન્યુધાની અને માદા લિંગી અંગને સ્ત્રીજન્યુધાની તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. જન્યુજનક એટલે વાનસ્પતિક દેહ અંકુરણ થયું, એકદમ નાનો દેહ નિર્માણ પામ્યો, બરાબર. હવે એને ઠંડી ભેજવાળી જગ્યા મળી રહી એટલે શું થશે, એનો વિકાસ થશે. અને વિકાસ થશે એટલે એ જન્યુજનકમાં આપણને નર અને માદા લિંગી અંગો વિકાસ પામશે, જેમાંથી નર લિંગી અંગને પુંજન્યુધાની અને માદા લિંગી અંગને સ્ત્રીજન્યુધાની તરીકે ઓળખવામાં આવશે. હવે નર લિંગી અંગ છે એમાં ચલપુંજન્યુઓનો વિકાસ થશે, જ્યારે માદા લિંગી અંગ જે છે એ શું બનાવશે, અંડકોષ, બરાબર. હવે આ ચલપુંજન્યુઓ એને અંડકોષ સુધી પહોંચવા માટે શેની આવશ્યકતા છે, પાણી, બરાબર. એટલે પાણીની આવશ્યકતા હોય, પાણી મળી રહ્યું એટલે નરજન્યુઓ જે છે એ સ્ત્રીજન્યુધાનીમાં આવેલા માદાજન્યુ સાથે જોડાય છે. સ્ત્રીજન્યુધાનીમાં આવેલું જે અંડકોષ છે એ અંડકોષ સાથે નરજન્યુઓ, પાણી મળી રહ્યું, પાણીની અંદર મુક્ત થશે નરજન્યુઓ અને સ્ત્રીજન્યુધાનીના મુખ સુધી પહોંચશે. અને એ સ્ત્રીજન્યુધાનીમાં શું આવેલું છે, અંડકોષ, એ અંડકોષ સાથે જોડાશે. અંડકોષ સાથે જોડાયું નરજન્યુ એટલે શું બની ગયું, ફલિતાંડ. ફલિતાંડનું નિર્માણ થઈ ગયું, પછી ફલિતાંડ જે છે એ વિકાસ પામશે અને બહુકોષીય બીજાણુજનક અવસ્થા ઉત્પન્ન કરશે, બરાબર. અંડ ફલિતાંડ બની ગયું, એ ફલિતાંડ વિકાસ પામશે અને બીજાણુજનક અવસ્થાનું નિર્માણ કરશે. આપણને ખબર છે બીજાણુજનક અવસ્થા એટલે ક્યાં વિકાસ પામે, બીજાણુધાનીમાં. અને બીજાણુધાની ક્યાં આવેલી, તો પર્ણ પર, એટલે બીજાણુ પર્ણ પર. એટલે ફરી પાછું બીજાણુજનક અવસ્થા આવી ગઈ, બરાબર. કેવી રીતે બન્યું ખબર પડી ગઈ ને, કે બીજાણુજનક અવસ્થા પર્ણ પર આપણને બીજાણુઓ જોવા મળશે, બરાબર. બીજાણુધાની એની અંદર બીજાણુ માતૃકોષો, એ બીજાણુ માતૃકોષો અર્ધીકરણ પામીને બીજાણુનું નિર્માણ કરશે. એ બીજાણુઓ પવન દ્વારા, પાણી દ્વારા ફેલાશે, વિસ્તાર પામશે અને જ્યાં એને ઠંડી ભેજવાળી જગ્યા મળી રહેશે ત્યાં અંકુરણ પામશે અને અંકુરણ પામીને એ જન્યુઓનું નિર્માણ કરશે. થઈ ગયું, બરાબર. બીજાણુજનક અવસ્થા ઉત્પન્ન થઈ, જે પ્રભાવી અવસ્થા છે ત્રિઅંગી વનસ્પતિઓની, બરાબર. જે રીતે આપણે લીલમાં જોયું હતું કે સમજન્યુ વિષમજન્યુ, બરાબર, એ જ રીતે ત્રિઅંગી વનસ્પતિઓમાં પણ સમબીજાણુક અને વિષમ બીજાણુક વનસ્પતિઓનો સમાવેશ થાય છે. સમબીજાણુક એટલે કેવી, કે બધા જ બીજાણુઓ એક સરખા હોય છે. અને એવી કઈ વનસ્પતિઓ, સોરી, સમબીજાણુક વનસ્પતિઓ, જ્યારે સેલાજીનેલા અને સાલ્વિનિયા જે છે એ બે પ્રકારના બીજાણુ ઉત્પન્ન કરે એટલે એને વિષમ બીજાણુક વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે. તેમાં સેલાજીનેલા અને સાલ્વિનિયા જે છે એ બે પ્રકારના બીજાણુઓ ઉત્પન્ન કરે, બે પ્રકારના બીજાણુઓ ઉત્પન્ન કરે એટલે એને કઈ વનસ્પતિ કહેવામાં આવે, વિષમ બીજાણુક વનસ્પતિ. અને એ બે પ્રકારના બીજાણુઓ કયા છે, તો મહાબીજાણુ અને લઘુ બીજાણુઓ. ઓકે, જોયું આપણે કે સરખા બીજાણુ હોય તો સમબીજાણુ અને અલગ અલગ પ્રકારના બીજાણુ હોય તો વિષમ બીજાણુ, જેમાં સેલાજીનેલા અને સાલ્વિનિયા એ વિષમ બીજાણુ છે. કેમ? કારણ કે બે પ્રકારના મહાબીજાણુ અને લઘુ બીજાણુ ઉત્પન્ન કરે છે. મહાબીજાણુઓ જે છે એ મહાબીજાણુઓ એ માદા જન્યુજનકમાં વિકાસ પામશે, જ્યારે લઘુ બીજાણુ એ નર જન્યુજનકમાં વિકાસ પામે છે, બરાબર. એટલે નર જન્યુજનક જે દેહ છે એમાં શાનું નિર્માણ થશે, લઘુ બીજાણુઓનું, જ્યારે માદા જન્યુજનક જે વાનસ્પતિક દેહ છે એમાં મહાબીજાણુઓનું નિર્માણ થાય છે, બરાબર. હવે આપણને ખબર છે કે માદા જન્યુજનક અવસ્થા એટલે મહાબીજાણુધાની જે છે એની પાસે ત્યાંથી નરજન્યુમાંથી ચલપુંજન્યુઓ પાણી દ્વારા માદા જન્યુજનક મહાબીજાણુધાની પાસે આવશે અને મહાબીજાણુધાનીમાં અંડકોષ સાથે જોડાશે અને ફલન થશે. પરંતુ આ જે માદા જન્યુજનક જે છે એટલે મહાબીજાણુધાની જે છે એ જે પિતૃબીજાણુજનક છે, પિતૃદેહ છે, એના ઉપર થોડા સમય માટે કે ઘણા લાંબા સમય માટે
જોવા મળે છે. બરાબર, એ તરત જ ફલિતાંડ બન્યું એટલે એનો નાશ નથી થઈ જતો, એ ઘણા લાંબા સમય સુધી એ વનસ્પતિ પર જોડાયેલું રહે છે, ખરી નથી પડતું. બરાબર, હવે આ વનસ્પતિમાં માદા જન્યુજનકની અંદર ફલિતાંડનો વિકાસ થશે, એટલે આપણને ખબર છે કે નર જન્યુ આવીને જોડાવાનું અંડકોષ સાથે, એટલે ફલિતાંડ બન્યો. એ ફલિતાંડની અંદર તરુણ ભ્રૂણ, ફલિતાંડની અંદર ભ્રૂણ બનશે, અને ભ્રૂણ એટલે જ બીજ, અને બીજમાંથી વનસ્પતિ બનવાની, એટલે એ શેમાં ભાગ ભજવે, ઉદ્વિકાસમાં ભાગ ભજવે છે. બરાબર, માદા જન્યુજનકની અંદર ફલિતાંડ બન્યું, એ ફલિતાંડનો વિકાસ થશે અને એમાં બનશે ભ્રૂણ, એ ભ્રૂણ એટલે જ બીજ. બરાબર, અને બીજ એના દ્વારા નવી વનસ્પતિનું નિર્માણ થશે, એટલે એ ઉદ્વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે એમ કહી શકીએ. બરાબર, આ ત્રિઅંગી વનસ્પતિઓ જે છે એને ચાર વર્ગમાં વર્ગીકૃત કરવામાં આવી છે. આ નામ યાદ રાખજો, સાયલોપ્સીડા, લાયકોપ્સીડા, સ્ફિનોપ્સીડા અને ટેરોપ્સીડા. પ સાયલેન્ટ છે અહીંયા, બરાબર, ટેરોપ્સીડામાં પ સાયલેન્ટ છે, ટેરોપ્સીડા બોલાશે. બરાબર, આ ત્રિઅંગી વનસ્પતિઓનું વર્ગીકરણ છે. થેન્ક યુ.